મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 8 કરોડના ખર્ચે નવનિર્મિત ટ્રોપિક ઓફ કેન્સર સાયન્સ પાર્કનું લોકાર્પણ કર્યું છે। આ પાર્કની વિશેષતા એ છે કે તે બરાબર એ જ ભૌગોલિક સ્થાન પર છે જ્યાંથી કર્કવૃત પસાર થાય છે। નમસ્કાર, હું છું મમલ। 5930 ચોરસ મીટરમાં ફેલાયેલો આ સાયન્સ પાર્ક મુલાકાતીઓને ખગોળશાસ્ત્ર, પૃથ્વી સૂર્યનો સંબંધ અને ઋતુચક્ર જેવા વિષયો પ્રત્યક્ષ રીતે સમજાવીને અમૂલ્ય તક પૂરી પાડશે। આ પ્રસંગે મુખ્યમંત્રીએ એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ પણ કર્યું હતું। હિંમતનગર હાઈવે પર આવેલો આ પાર્ક હવે વિજ્ઞાન, પ્રવાસ અને શિક્ષણના એક મહત્વપૂર્ણ કેન્દ્ર તરીકે ઉભરી આવશે। આ સમગ્ર મામલે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો। અત્યારે માટે બસ આટલું જ। ધન્યવાદ।